અરે બાઈ મમ્મીજી કેટલો વરસાદ પડે છે રો ખબર છે તમને? ખબર જ છે ને મુઈ જોને કેટલો વરસાદ છે, ટાઢે ઠરી જાય એટલો વરસાદ છે. હાતી હું તો ઘડીક વાર બાલ્કનીમાં બેઠી હતી ને ત્યાં તો ઓહો રૂવાટા ઊભા થઈ ગયા તે અંદર આવતી રહી. મમ્મીજી તમને કહું છું કે બધીને રાખજો, કાન બાન ને હંધુય ઢકજો, કેવી ટાઢ પડે છે. ચકને ઉપડી ન જાવ તમે. કાલી મલકની હજી હાજી નરવી બેઠી છો નહીં કઈ ઉપડી જાઉં. અત્યારે તો ક્યાં જિંદગીના ભરોસા જ છે. આ તો કેવું હારું ને. આપણે તો ભગવાનની દયા કહેવાય ભૂતડી, કેવા આરામથી સત નીચે બેઠા છે. અમુકને તો એ ન હોય. હું એ તમને ઈ જ કહું છું મમ્મીજી કે ભગવાન આપણને જે દે ને એની કદર કરાય. વાહે ઘર હોય કે તમારા છોકરાની વહુ હોય. કદર તો તારે કર્યા જેવી છે, તને જ કદર જ હતી મારી. એવું નથી મમ્મીજી, મને તમારી બહુ જ કદર છે. હારે આવે કાલી મલકની ઉપર તો ઘણોય બોલી જાશે. કઈ કીધું મમ્મીજી? ના રે ના, તને કઈ કહેવાય તો હીરો છો હીરો. થેન્ક યુ. ઓરે બાઈ ટાટ તો વાય છે ને કઈ જતો આ રૂવાટા ઊભા થઈ જાય હેરા. ભૂતડી તને કહું છું આ વરહાદ જોઈને બારે ન નીકળતી, નાવા બાવા ન જાજે, નકર ચકની ટાટ લાગી જાય ને તે હમ ધોઈ કામ મારે કરવું પડશે એકલીને. જુઓ તો પાછા કે મને તમારી કદર છે, અને કદર કહેવાય કે ગરજ કહેવાય. પોતાને કામ ન કરવું પડે ઈ બી કે જો તો કેવી મારી સંભાળ રાખે છે. લે હું વળી ભૂતડાને ફોન કરીને કહી દઉં માવઠો પડે છે, બારે ન નીકળજો. હાલો, હા બોલ શું કામ છે તારે? હું એમ કહું છું કે બારે માવઠો પડે હેર્યું, બારે ન નીકળજો, નકર ચકનું માવઠો ખાઈ જશે તમને. મગજ વગરની નક્કી ધીતો. ભલાઈનો તો જમાનો જ નથી રહ્યો. આ તો વળી એમ થાય કે આપણને ખબર પડે હે તો આજુબાજુ સમજાવી. આ તો ચા હવે ભલાઈનો જમાનો જ નહીં રહ્યો. કોઈને હા ભરવું તો ગમતું જ નથી, અને બોલતો તો ખખડ પખડ હરખું આવડશે. મારે શું ન હભરો તો કઈ નહીં, તમને જ આડું આવશે. કેરે આડું આવે ઈ તો હવે ભગવાન જાણે, મારે શું. અરે ભાઈ આ ગોગડી કેસે કે બારે આવે, બારે તો ફૂલામ ફૂલ વરહાત છે. મમ્મીજીથી હંતાઈ જાવું તો પડશે હો. જો અહીંયાને કહી તો મને જવા નહીં દે, અને આમ તો પૂછ્યા વગર નીકળી જાઉં તો કેવા થાય ને કે પલરી ગઈ. મને શું ખબર કે પલરી જાઈશ. મમ્મીજી અત્યારે તો બહુ ઠંડી પડે કા, આ ઠંડીમાં નીંદર એવી અસલ ની આવે ટાઢી ટાઢી. હું તો એકાધી નીંદર કરી લઉં. ભલે હો મમ્મીજી, જય શ્રી કૃષ્ણ. તમે એકાધી નીંદર કરી લ્યો મારા ભેગે. જય શ્રી કૃષ્ણ. આમ તો જ્યારે જોઈને ત્યારે ગેળહાની વાર લેટતા જોઈ, જે મારે જરૂર હોય ને ત્યાં જ નહીં હોય, નકર તો આખો દી પાડાની વાર હુતો જોઈ. એ ગોગડી કેમ થઈ? જો તો ખરી કેટલો વરહાત આવે છે રહ્યો. ગોગડી તો બહુ અરમી છો, મને કે હાલ વરહાતમાં જોવા જાય કે કેટલોક વરહાત આવે છે, ને પોતે આવી નીંગણમાં ઊભી રહી ગઈ સેફટી. ભૂતડી નંગ જેવી તો તને ખબર જ હતી કે મારા પાસે છત્રી નથી, તો તારે મને આવા દેવાય ને, તારે છત્રીમાં ઊભું રહેવા દેવાય ને. તને નાય કોણ પાડે છે મારા જીગરના ટુકડા? આવી જાઓ, ઊભી રહી જા. એ મુઈ ભૂતડી વીજળી તો જાણે તારે છત્રી ઉપર જ પડતી હોય એવું જ લાગે છે. એ ફૂસી ગોગડી હારું છે તું અહીંયા ઊભી નથી, નકર તો બીઆઈ નામ જ મૂતરી જાત. ભૂતડી વરસાદ તો તોય આવે હેર્યો. વરસાદ તો આવે જ ને, કઈ છત્રી હંધુઈ ન ઢકી લે કઈ. એ બે વચ્ચે એક. એમાં હું તો બચારી હા હું કાર, મને તો એકલી છત્રી થઈ જાય, પણ તું રીતે જાડુડી પાડુડી છત્રી ક્યાંથી પૂરી થાય. હારે હા આવે જાડીઓ ભીમ તો તું છે, હું તો હા હુકાલ હરણ જેવી છું. ભૂતડી આ વખતે ચોમાસું બહુ લાંબુ હાલ્યું કા. ગોગડી આ વખતે કઈ ખબર જ ન પડી ચોમાસું ક્યારે હતો ને શિયાળો ક્યારે હતો ને ઉનાળો ક્યારે હતો ને. જો ચોમાસામાં ટાઢે વાતી હતી ને ગરમીએ થાતી હતી ને વરહાતે આવતો તો તે કઈ ઋતુ માનવી. હવે શિયાળામાં એમ વરહાતે આવે અને વળી ટાઢે વાય. વરહાત આવે તે કેવી મજા આવે કા, મને તો બહુ મજા આવે હો. વરહાત આવે ને ગીત ગાય ને છત્રી લઈને ફરીએ. લે તો ગોગડી ગાતો કયું ગીત આવડે છે વળી તને? ભૂતડી મને તો કેવા અસલના ગીત આવડે છે ખબર છે, તું હા ભરે ને તે હા ભરતી રહી જાય. હા પણ ચૂડેલ જેવી હારું આવડે છે રહી મંડી છે. એકાદું સંભળાવતી ખબર પડે ને કે તને હારું આવડે છે.
ગોગડી સંભળાવે ને તે થોડુંક વાતાવરણ અનુકૂળ હોય ને એવું સંભળાવજે, પછી ગમે એવું લઈને ના બેઠી હોજે. કાળી વાદળડી તને વિનવું રે બે ઘડી કનાચી લે રંગ મોરલા. એ ગોગડી અક્કલ વગરની મગજ વગરની, આમાં ના આવે એવું ગીત કાળી વાદળડી અને માવઠું કહેવાય, માવઠું. તું તો કઈ દુનિયામાંથી આવી છે ને ખબર જ નથી પડતી. લે કઈ દુનિયામાં જીવે હે ગોગડી? તારા મગજ બગજ છે કે નહીં? તું આટલું ભણીશો તને એ નથી ખબર પડતી કે માવઠું કેને કહેવાય ને કાળી વાદળડી કોને કહેવાય? તારે ગાવું હોય ને તો ઓલું સપના વિનાની રાત રહી ને ઈ ગીત ગવાય, ઈ શોભે આમાં કાળી વાદળી ન શોભે આ માવઠામાં. ગોગડી તો હાવ ગોગડી જ છે, મૂરી નક્કીથી તો. પાછી કે કાળી વાદળડી ચકની ઢકડામાં પાણી લઈને ડૂબી મરને. આજ તો છે ને તને વાર હાથમાં પલરવા દઉં, માવઠામાં પલર ટાઢે ઠર, ત્યાં જ તને સમજાશે માવઠું કોને કહેવાય ને કાળી વાદળડી કોને કહેવાય. હું જાઉં છું ગોગડી, હાલી આવજે તારી રીતે. કાળી વાદળડી તો તાર ગીત બી ધંધે નાખી દે, કાળી વાદળડી મગજ વગરની નક્કીથી તો. આજનો દિવસે ને તું માવઠામાં પલર ટાઢે ઠરીને એટલે તને અંધોય સમજાઈ જાય માવઠું કોને કહેવાય ને પછી કાળી વાદળડી કોને કહેવાય. નંગ જેવી પેલા મને લઈને આવી ને પછી એકલીને મૂકી દીધી. જો તને ભરવાની પોચ હોય નહીં તો લઈને આવતી હોય તો સેફટી ભૂંડી. હું તો અસલની બેઠી હતી, હાલને ગોગડી પરાણે લઈ આવીને મૂકી દીધી. ભૂતળી તો સે જેવી, જે જોઈને તે મને દગો જ દેતી હોય. દગાબાજ. જય શ્રી કૃષ્ણ હંધાઈને. ઓહો, આ માવઠાનું નુકસાન તો કઈ થયું ને? અરે બાય, આ સિંગાના પથ્થારા ને મગ ને હંધોય પાણીમાં ડૂબી ગયો. લ્યો હવે આ બચારા ખેડૂતો ખાશે હું ને પીસે હું. નોકરિયાત વાળાને તો વળી પગારે જળસે કરો થોડો ઘણો, અહીંયા શું જળશે? આ હંધાઈ સરકારને બરકારને હંધાઈની ચિંતા હે, પણ પોતે જે ખાઈ પીને જીવે હે ને એની જ ચિંતા નથી. હવે આ ખેડૂતોને બચારાને જાઉં ક્યાં? જતો આ સિંગાના પથ્થારા ને મને તો જીવ બરે હેર્યો. આ દક્ષિણ ગુજરાતમાં તો છે ને એટલું નુકસાન દેખાય હેરું કે પથ્થારા ને બથારા ને અંધોય પાણીમાં પડ્યું હોય. તે હવે કઈ હાથમાં આવે એમ નથી. તમારે કઈ નુકસાન તો નહીં થયું ને માવઠાનું? બાકી અમારે અહીંયા છે ને માવઠું બહુ ઓછું છે, નુકસાન તો ઘણાને છે પણ ઘણું નથી. આ માવઠાનું તમારે કેટલુંક નુકસાન થયું કમેન્ટમાં કહેજો તો. હું તો કહું ન કરે નારાયણ, કોઈને નુકસાન હોય જ નહીં. અંતે સુખ અને શાંતિથી જીવી લે. કા દરવાજાનો અવાજ આવે છે, ભૂતળો આવ્યો લાગે. લે હુઈ જાઉં, મને તો ટાઢ ચડી છે, મારે કઈ કામ નહીં થાય, નકર હમણાં ઊભી કરશે. સોજા કાન્હા જરા, સોજા કાન્હા જરા. મહારાણી ઉઠો હવે, હું દુકાને અહીં આવી ગયો, પણ તને એમ નહીં થતું ઉઠીને ચાય બનાવી દઉં? ચાય બાય હું નથી બનાવી દેવાની, મને બહુ ટાઢ વાય છે આજે, હું નહીં બનાવી દઉં. ડાકણ ખાવામાં શોપિંગ કરવામાં હંધાય પેલે ને પેલે, કામ કરવામાં હંધાયથી સેલે. કામ ચોર નક્કીથી તો આળસુ અપોચિયાણી. હજી બે ચાર શબ્દ કહી જ દ્યો, કાંઈ ફરક ન પડે. તમે મને કેટલું કહી દીધું, મેં તો એક શબ્દ ખાલી કીધો તો તોય કેટલું વહમું લાગ્યું તો યાદ છે? જી ભળારી બંદરે હવે શનિ મને હુઈ જા, ટાટ ચડી હોય ને તો મને ખબર જ છે તું હંધોઈ નાટક જ કરે. હું આવું એટલે ફોન જોવાનું બંધ કરી નાખે, એટલે જાણે કામ ન સોંપે. ક ભગવાન સહન નહીં કરે હો ભૂતળી, પેલા તું સહન કરી લે ને તોય હારું. હાલા જ વળી શોપિંગ કરવા જઈએ આપણે. આટલા દી તડકા કાઢતા તા ત્યાં એમ નતું થતું કે હાલો શોપિંગ કરવા જઈએ. હવે જેવું વરહાત થયું તે હાલો શોપિંગ કરવા. અમે ખબર જ છે હાલશે તો નહીં જ. બટકિયા આરહુડી, હરામખોર ને કામચોર, ચુડેલ ને તારો તો હું જેટલા નામ દઉં ને એટલો ઓછો. સાને મને હાલતી ન થાવ ને. તમારે કઈ મારે નામ દેવાની જરૂર નથી, મારે ફાઈઓ ઘણ્યું છે નામ દેવા. તને ટાઢ ચડે હે ને ત્યાં તો હુઈ જા, તને ટાઢ વાતી હોય ને તો. આ માવઠાનું છે ને હું તો તને એમ કેવા આવ્યો તો કે ગરમ ગરમ પકવાડા લઈને આવ્યો છું, તારે ખાવા હોય ને તો હાલ. પણ તને માવઠાની ટાઢ ચડી હે ને તે તારે પકવાડા તું ખાઈ ન હગે. તું છે ને હુઈ જા, હું પકવાડા ખાઈ લઉં. એકલા તને તો ટાઢ ચડી હે, તું ખાઈ ન હગે તો હું એકલો જ ખાઉં ને, કઈ જરૂર નથી, હું ખાઈ લઈશ હો. તું હુઈ જા, તને ટાઢ ચડે હેરી.
તું ચાય ન બનાવી હગે તે પકોડા કેવી રીતે ખાઈ હકે? લોજિક વાપરો, લોજિક. ભૂખડી બારહ નખી દીધો. મને રાખી દીધી પકોડા ખાતા વગરની. હવે પોતે એકલો ઢચળશે પકોડા ને ચટણી ને ગોટા ને મરચાં ને. મારા હાટુ તો એક ગોટોય નહીં વધે.